Hello, Joe. Namo Vitragai. Namo Arihantanam. Namo Arihantanam. Namo Siddhanam. Namo Siddhanam. Namo Ayariyanam. Namo Ayariyanam. Namo Uvazayanam. Namo Uvazayanam. Namo Lui Sava Sahuram. Namo Lui Sava Sahuram. Aiso Pancha Namukkaro. Aiso Pancha Namukkaro. Sauvapa Vapparasano. Sauvapa Vapparasano. Mangalanam Cha Sauvesim. Mangalanam Cha Sauvesim. Padmam Havai Mangalam. Padmam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Sachidanand. Jai Sachidanand. He Sri Simandar Swami Prabhu. He Sri Simandar Swami Prabhu. He Sri Dada Bhagwan. He Sri Dada Bhagwan. Amne Shuddha Upyog Purvak. Amne Shuddha Upyog Purvak. Satsangma Beswani. Satsangma Beswani. Satsang Sambharvani. Satsang Sambharvani. Satsang Samajvani. Satsang Samajvani. Ane Satsang Rup Thavani Param Shakti Apo. Ane Satsang Rup Thavani Param Shakti Apo. Hu Bhav Karma No Karma Dravya Karma. Hu Bhav Karma No Karma Dravya Karma. Man Vachan Kaya. Man Vachan Kaya. Mara Tatha Mara Namni Sarva Maya. Mara Tata Mara Nami Sarva Maya. A Pragat Paramatma Saru Prabhuna. A Pragat Paramatma Saru Prabhuna. Tu Charnoma Samarpan Karuchu. Tu Charnoma Samarpan Karuchu. Shuddhatma Chu. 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 Jai Sachidanand. Jai Sachidanand. Jai Sachidanand. Kupu Babar Harendra Bhai Deshu Dadi. Jai Sachidanand. Jai Sachidanand. સત્સંગની શરૂઆત આપણે પદથી કરીએ છીએ. ભરતભાઈ શ્રી સોલો ગવડાવશે. જય સચ્ચિદાનંદ ગાશે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. जय सच्चिदानंद. जय सच्चिदानंद. मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय. मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय. जीणे ओछा पाप कीदा शक्ति वालो जीव बने. जीणे जाजा पाप कीदा अशक्तियो जीव बने. पहलो मारे बीजाने ते अपना हिसाबे लई. मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय. कोई ने मारी लूट्यो आवरण आवी जाए. कशायो ने जमाड़िया थी अंधी भूल जाड़ी थाय. न्याय स्वरूप जगत छे मैली कैड़ू भय. मार खाय तो छुटाय निकड़ी जाय सर्व भय.
एक फेरो मार खा दो सामो काई दीदो नहीं आमज जमा करता खाता क्लोज था से मही तारण काढ़ी जो कसायो छे कष्ट मई मार खाय तो छुटाय निकली जाय सर्व भय गुना मात्र फलोत्पादी बे माथी चार पग हिसक भाव क्लेशोत्पादी जगत मोहे चतुर गत अहिंसक छे नीडर शीलवंत निर्भय मार खाय तो छुटाय निकली जाय सर्व भय चेतीने चाल जो गुना मात्र बंद करो परिणाम लक्षी नजर राखी संयोग उकेलो जगत छेरी सर्च माटे दादा ज्ञान विद्यालय जगत छेरी सर्च माटे दादा ज्ञान विद्यालय मार खाय तो छुटाय निकली जाय सर्व भय दादा भगवान ना असीम जय जयकार हो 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 मार खाय तो छुटाय निकली जाय सर्व भय जय सच्चिदानंद जय सच्चिदानंद दादा भगवान नानपण नो एक किस्सो छे के दादा भगवान जारे नाना हता बाल अवस्था तो न कहेवाय पण 10-12 वर्षना तो शेरी मित्रों साथे कंईक फाइटिंग थई गई नानी नानी मारा मारी थई गई हशे तो दादा भगवान ने पण वाग्यु अने ई कोई ने मारी ने आव्या हता दादा भगवान घरे आव्या पछी एमना मधरे एमने कीधु के शुं थयुं तो दादा भगवान आखी वात कीधी तो एमना मधरे एमने एम कीधु કે હવેથી કોઈ વખત તને અગર કોઈ મારે ને તો તું માર ખાઈને આવજે સામો માર મારીને નહીં આવતો તારા માટે તો હું અહીંયા ઘરે છું કે હું તને પાટાપિંડી કરી દઈશ સામેવાળાના ઘરે અગર કોઈ ન હોય તો એની પાટાપિંડી કોણ કરશે એટલે આ એક દાખલો એવો છે કે જેને આપણે હંમેશા આપણી અંદર ઘૂંટી રાખવા જેવો છે કે આપણા લીધે અગર કોઈને તકલીફ થાય તો એનો એનો જે રિપેમેન્ટ આવે છે એ બહુ ભારી આવે છે સામે વાળો અગર પ્રતિક્રમણ કે છૂટો બી થઈ જાય તો એ આપણને માટે તો એ ભગવતો કાયમનો રહે છે માટે કોઈને માર આપવા જેવો છે નહીં સામે અગર કોઈ આપણને માર આપવા આવે તો જમા કરી લેવા જેવું છે સામે કશું કરવા જેવું છે નહીં એક વખત આવી શક્તિ ઉત્પન્ન થઈ જશે માર ખાવો એટલે આ તો સ્થૂળ દાખલો છે પણ જે અપમાનનો જે માર આવે છે કે જે ડિસએડજસ્ટમેન્ટનો જે માર આવે છે એ સૌથી મોટામાં મોટો માર છે અત્યારના સમય માટે એટલે આપણે પછી સામેવાળી ફાઇલને દોષી જ જોઈએ છે પણ હકીકતમાં તો એ આપણો કર્મનો ઉદય છે માટે સામેવાળી ફાઇલ આવે છે એક વખત આવી આવા આવા જે માર જે જગતના મળે છે આપણને એ સહન કરવાની સહન તો નથી કરવાનું પણ એક્સેપ્ટ કરી લેવાની એ વૃત્તિ અગર આપણી અંદર આવી ગઈ તો ધીમે ધીમે આપણી શક્તિઓ વધારે ને વધારે ખીલતી જશે સામે પછી કોઈ દોષિત લાગશે નહીં આવી રીતે બધું જમા કરતા જશું તો જે આપણો જે દેવાનો જે હિસાબ છે એ જમા કરતા જશું તો બધા ક્લોઝ ખાતા જે છે એકાઉન્ટ્સ જે ભરતભાઈ અરે સોરી નેટ જતું રહ્યું સોરી સોરી
अगर आपणे मारनी सामे मार अपमानी सामे अपमान एवो बदलो लेवानी भावना राखशुं तो आपणा गुनाओ मल्टीप्लाय थता जाय छे। अत्यारना जे मनुष्यनो भाव मळ्यो छे ए भाव आपणे वेडफी रह्या छे અને અત્યારના જે આપણે બે પગે ચાલી રહ્યા છે એને બદલે પછી તિર્યંજ ગતિમાં જવું પડશે। દાદા ભગવાન એવું કહેતા હતા કે અત્યારના જે મનુષ્યો છે એનો જે વ્યવહાર છે એ વ્યવહાર જોઈને એવું જ લાગે છે કે ચાર પગવાળી રિટર્ન ટિકિટ લઈને આવ્યા છે, પણ દાદા ભગવાને આપણને ચેતવી દીધા છે અને આપણને આ અક્રમ વિજ્ઞાન આપીને સમજાવી દીધું છે કે હવે આપણે આપણો ભાવ બદલી દેવાનો અને જીવન કેવી રીતે જીવી જવું। આ દુનિયામાં આ સંસારમાં હવે ચેતીને જ ચાલવા જેવું છે, ડગલે ને પગલે સામે કોઈની સાથે વાદ વિવાદ કશું કરવા જેવું છે નહીં। સામેવાળાની સમજણ જેવી હશે એ પ્રમાણે એ વર્તશે, આપણે આપણી સમજણ પકડીને ચાલવા જેવું છે। દરેક દરેક વસ્તુમાં હવે આપણને પરિણામ દેખાય છે કે હું મારા સ્ટેપ્સ થી આગળ શું થઈ શકે છે, માટે હવે પરિણામ અલ્ટિમેટ રિઝલ્ટ એને ધ્યાનમાં રાખીને કોઈ પણ વ્યવહાર કરવો। છતાંય સંજોગ વસાત કશું થઈ જાય તો પ્રતિક્રમ ત્યારે ને ત્યારે કરી લેવા જેવું છે। આ જગત જે છે આપણને આપણે જે આવ્યા છે એ રિસર્ચ એનું કરવાનું છે કે હું કોણ છું અને હવે મારે ક્યાં જવું છે। દાદા ભગવાને આપણને રસ્તો બતાવી દીધો છે કે હવે આપણે આ જગત થી છૂટીને મહાવિદ્ય ક્ષેત્રે જઈ શ્રીમંદર સ્વામીના દર્શન કરી અને મોક્ષે જવાનું છે। જય સચ્ચિદાનંદ। કઈ ભૂલચૂક થઈ ગઈ હોય દીપક આનંદજી હિરેકાનંદજી માફ કરી દેજો। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। હરેન્દ્રભાઈ હિરેકાનંદજી, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। બોલો હિરેકાનંદજી। આજે પદ ઉપર જ હું તમને વાત કરી રહ્યો છું। આજે માર ખાય, જે મોટો માર છે એ શારીરિક માર તો બધાને દેખાય છે, પણ જે મૂર્છાનો માર, મોહનો માર ખાય ભૂલી જાય, માર ખાય ભૂલી જાય, ત્યાં જાગૃતિ નથી રહેતી। કહેવાય રિલેટિવ સત્ય, પણ રિલેટિવ સત્ય રિયલ થઈ જાય, અને આપણા ઉપર ભલે એ ટેમ્પરરી છે પણ ટેમ્પરરીની અસર જ પરમેનન્ટ બેસી ગઈ છે। એટલે આપણે કહીએ છીએ ને માર ખાય તો જ છૂટાય, તો અનાદિથી માર ખાઈએ છીએ, છૂટ્યા નથી હજી। માર કોને માર કહેવાય એ પહેલા સમજવા જેવું છે। બરાબર, માર કોને પડે છે સાહેબ આ તો? હા બરાબર, ચાલો ફાઇલ નંબર એક ના, અહંકાર ને માર પડે છે। બરાબર, અહંકાર એટલે અજ્ઞાન, અજ્ઞાન ને આધારે ઉભું થયેલી વસ્તુ અહંકાર। બરાબર, તો અહંકાર ને માર પડે છે। હવે અહંકાર ને માર પડે તો અહંકાર મોળો થાય કે બળવાન થાય? પડવો જોઈએ મોળો, મોળો જ પડે જો જ્ઞાન। હવે હવે કેમ મોળો થાય અને મોળો ક્યારે ના થાય? તો કે જો તમને તમારા સ્વરૂપ નું ભાન ના હોય, જ્ઞાન ના હોય, સ્વરૂપ નું ભાન ના હોય, તો શેને આધારે જીવે છે જીવ? કોઈ પણ જીવ અહંકારને, અહંકારને આધારે। તો એનો એનો અહંકાર વધારે એ કરશે કે હવે હું જોઈ લઈશ, હવે આમ કરીશ, હવે તેમ કરીશ, ફલાણું કરીશ, ઢીકણું કરીશ, એ વસ્તુ બને। બરાબર, ચાલો હવે આપણને જ્ઞાન પ્રાપ્ત થયું એટલે આપણું જે આપણી જે જગ્યા હતી ને એ બદલાઈ ગઈ, રાઈટ? આપણી જગ્યા બદલાઈ ગઈ, આપણી જગ્યા અહંકાર ઉપર હતી એના બદલે આપણી જગ્યા આત્મા પર આવી, રાઈટ? એટલે આપણે આત્મામાં બેઠા સ્થિર થયા। બરાબર, ચાલો હવે જે માર પડે છે એટલે અહીંયા હવે આપણને જ્ઞાન આપ્યું, પણ જે સમજવાનું બાકી છે ને એ આ વસ્તુ છે, રાઈટ? ચાલો, તો કે માર પડે છે અહંકાર ને પડે છે, તો કે અહંકાર ને માર પડે છે તો કે એ કેમ માર પડે છે? તો કે એને એટલો બધો પાવરફુલ બનાવ્યો છે એને, આપણે એને એને શું કહેવાય કે જેમ આપણે છોડ હોય એને પાણી અને ખાતર આપીએ ને, બરાબર, અને છોડ માંથી આખું વૃક્ષ બને ને, એવી રીતે આપણે આ જે અહંકાર છે ને એને ખાતર પાણી સિંચ્યા છે। બરાબર, એટલે એ એટલો બધો બળવાળો થયો છે એટલે હવે એને માર પડે ને
અને જો તમે આ જુઓ કે માર કોને પડે છે, હવે આત્માને માર પડે ખરો? બરાબર, જેને પડે નહીં આત્માને માર ના પડે તો કે અહંકાર ને માર પડે છે. અને અહંકાર ને જેટલો માર પડ્યો અને એને સમજણ પૂર્વક એ ફાઇલ નો નિકાલ થયો, એટલો અહંકાર મોડો પડ્યો. કારણ કે તમારું જ્યાં અજ્ઞાન કામ કરતું હતું એ જગ્યાએ તમારી સમજણ કામ કરી, એટલે અહંકાર ફરીથી ઉભો નથી થતો. બરાબર, ચાલો. એટલે અહંકાર ઉભો નથી થતો, એટલે અહંકાર જે માર ખાધો અહંકારે અને અહંકાર મોડો પડ્યો, તો આ માર ખાવાથી અહંકાર એનો મોડો પડતો જાય છે. બરાબર, ચાલો. અને અહંકાર જેટલો મોડો પડતો ગયો, એટલે આજે ડિસ્ચાર્જ અહંકાર ની આપણે વાત કરીએ છીએ. એક્ઝેક્ટલી, જેટલો અહંકાર મોડો પડતો ગયો એમ એને જ્ઞાની પુરુષ સમજાય. બરાબર, જ્ઞાની પુરુષ ની વાત સમજાય, જ્ઞાની પુરુષ ને સમર્પણ થાય, જીવ માત્ર નો વિનય કરતો થાય. બરાબર, ચલો. એટલે કે આ માર ખાય તો એ જે જ્યાં જ્યાં પણ એનો હિસાબ છે, જ્યાં જ્યાં એની ફાઇલ છે, ત્યાં એ જે બંધાયેલો છે એ અહંકાર ને આધારે બંધાયેલો છે. બરાબર, તો કે આ માર ખાશે તો છૂટી જશે, કારણ કે એને સમજણ પ્રાપ્ત થઈ છે. હવે આમાં હિરેનાનંદજી, વ્યવહારમાં હું આ જ્ઞાન એપ્લિકેશન ની જ વાત કરું છું. મને ખ્યાલ છે કે આ ડિસ્ચાર્જ ભાગનો અહંકાર છે, પણ આ અહંકાર એનો વળ છોડે નહીં. શું ના છોડે? વળ, પકડ છોડે નહીં. પકડ છોડે નહીં. જ્ઞાન પ્રજ્ઞા ચેતવે પણ ખરી કે આ પકડ રાખવા જેવી નથી. વ્યવહારના ભાગમાં પ્રસંગ એવા ભજવાઈ જાય કે તમે અહંકાર ને વશ વર્ત્યા હોય એવું થાય. તમને હેમેન્દ્રભાઈ આ દેખાયું ને? હા, તો આ જ્ઞાન પ્રકાશ ને લીધે તમને આ દેખાયું. બરાબર, ખ્યાલ આવ્યો? બાકી જો આપણને દાદા ભગવાન ના મળ્યા હોય, આ જ્ઞાન ના મળ્યું હોય, તો આ હેમેન્દ્રભાઈ તમને દેખાત નહીં. હવે આ વાતમાં હું જરાક અનુસંધાનમાં કહું કે ઘણી વાર અજ્ઞાન, ભલે અજ્ઞાન છે, પણ તમારો અહંકાર સામે વાળા તમને મારીને તોડી નાખે, ભલે ત્યારે અંદર તમે વેર વાળો બાંધો છો, પણ બહાર તો તમારે ઝૂકીને જ ચાલવું પડે. જો હવે અહીંયા એક વસ્તુ સમજવાનું છે કે સામે વાળા મારીને છોડાવે એવી વસ્તુ નથી. આ ખાસ સમજવાનું છે. હવે શું સમજવાનું છે કે આપણને એમ લાગે છે કે પેલો સામે વાળી ફાઇલ આવી, એને આવું બોલ્યો અને મને અસર થઈ, આ મારો અહંકાર થોડો આવે છે. એવું નથી. સામે વાળી વ્યક્તિ તમારી સામે જયારે આવે છે ત્યારે તમને કેટલી અસર થશે, તો જેટલો અહંકાર પ્રબળ, જેટલો અહંકાર મજબૂત, એટલી અસર વધારે. બરાબર, એમ સામે વાળો કશું જ કરતો નથી. હવે આ જ્ઞાન જો હાજર રહે કે સામે વાળો કઈ જ કરતો નથી, એ નિર્દોષ છે, તો પછી ત્યાં કશો ડકો થવાનો જ નથી. બસ આટલું સમજી જ લેવાનું છે, કશું કરવાનું જ નથી. પણ આ જ વસ્તુ ચુકાઈ જવાય છે, વાત ત્યાં થાય છે ને, આ ચુકાય. એટલે આ મૂર્છા જે મોહનો માર છે, આ વસ્તુ હું તમને પૂછી રહ્યો છું કે જ્યાં જ્ઞાન જાગૃતિ થવી જોઈએ, આપણે એવું નથી કેતા એટલે ટાઈમ થાય, હજી એટલા આપણે અવેર નથી થઈ ગયા, પછી થાય. પણ થયા પછી પણ અંદર જે ચચરાટ રહે છે ને, તો પ્રતિક્રમણ નથી થવા દેતું. એટલે અહીંયા આ તમે જે કીધું ને, તો કે આ થતું નથી, તો એ થતું નથી નહીં બોલવાનું ખાસ. બરાબર, આપણે આપણે ધંધામાં ગમે તેટલું નુકસાન થાય તો આપણે આગળ વધીએ છીએ કે નહીં? બરાબર, ખ્યાલ આવે? ત્યાં બોલે છે હવે થતું નથી, ધંધો મૂકી દો, બધું વેચી દો, એવું કરીએ ના? એ તો આપણે કન્ટિન્યુ પ્રોસેસ છે, ખ્યાલ આવે વસ્તુ? આ થતું નથી એવું નહીં બોલવાનું, થશે જ. તમને જેટલું એનો અનુભવ, જ્ઞાનનો જેટલો પ્રયોગ થશે, પાંચ આજ્ઞાનો જેટલો પ્રયોગ થશે એટલો અનુભવ થશે, જેટલો પ્રયોગ થશે એટલો અનુભવ થશે. અને પ્રયોગ ક્યારે થશે? તો કે જયારે એનું જેમ જેમ ઉપયોગ કરશો ને, ઇમ્પોર્ટન્સ સમજાશે. બરાબર, એટલે ઉપયોગ થશે ને, એના આધારે તમને એનો અનુભવ થશે. હવે જો આમાં એક ઇક્વેશન હું સામાન્ય ભાવે મૂકું છું, કદાચ ખોટો પણ હો, દાદા ભગવાન જે વાત કરે છે કે જેટલું જેટલું તમે જમા કરતા જશો એટલું તમારો અહંકાર ઘટતો જશે. બરાબર, સેમ વસ્તુ હું આપણા મોહના ભાગમાં આપણે કહીએ કે એડજસ્ટમેન્ટ અનંત કાળથી એવું નથી કે નહીં કર્યું હોય, ધર્મનો બી લાભ લીધો હશે, ધર્મ સમજ્યા બી હશું, અને કરતા ભાવે ધર્મ કર્યો પણ હશે, છતાં આ ભાગ કે મોડો નથી પડ્યો.
કયો ભાગ ઘટવો જોઈએ તો આ ભાગ ઘટ્યો કેમ ના કયો ભાગ અહંકાર નો અહંકાર જતો રહ્યો હવે ગયો આ કાળમાં દાદા ભગવાન મળ્યા પછી પણ હજી ડિસ્ચાર્જ રૂપે તો પજવે જ છે હા એટલે જ્ઞાની પુરુષ અને તીર્થંકર મળે ને ત્યારે જ આ વસ્તુ આ જાય અને જે ડિસ્ચાર્જ ભાગ છે એ ખરેખર પજવતો નથી એને એટલે હેમેન્દ્રભાઈ ને તમે જોનાર જાણનાર થયા સમજણ પાકી કર્યા કરવાની છે કશું કરવાનું નથી પાકી કર્યા કરવાની બસ બરાબર એકડો ઘૂટ્યો રાખો પાકી કર્યા અને અને જે અને પાકી કરશો ને એમાં એટલો બધો આનંદ શરૂઆત થશે ને તમને અનુભવ થશે આનંદ નો બરાબર ઓકે સાહેબ જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ સ્વામીજી જય સચિદાનંદ સ્વામીજી જય સચિદાનંદ પ્રણામ પ્રણામ જય સચિદાનંદ સ્વામીજી આપકી યે બાત સે મેરે કો જો સમજ આયા વો યે હૈ કિ હંકાર જિતના જિતના શુદ્ધ હોતા જાતા હૈ યાની જિતના જિતના વો નિર્વિકલ્પ હોતા હૈ જિતના જિતના સૂક્ષ્મ હોતા હૈ જિતના જિતના निर्मल होता है और जितना सहज होता जाता है जितना उदासीन होता जाता है निर्लिप्त होता जाता है धीरे धीरे उतना उतना हमारा आत्मबोध बढ़ता जाता है और जितना जितना आत्मबोध बढ़ता है उतना उतना अहंकार और भी शुद्ध होता चला जाता है तो इन दोनों में आपसी संबंध है क्या ये ठीक समझ आया मुझे नहीं इसमें एक एक बात समझनी पड़ेगी ये कि अहंकार जो है वो अभी कैसा है कि जैसे पान का गल्ला होता है ना हाँ जी हाँ जी वहां एक रस्सी रखी होती है हाँ ठीक है समझे तो वो रस्सी को जला के रखते हैं को दिन भर जो भी आएगा उसका यूज करेगा हाँ जी ठीक है लेकिन वो रस्सी जलती है ना तो पीछे वो उसकी राख छोड़ के जाती है हाँ हाँ जी हाँ जी हाँ जी ठीक है समझ गया तो उसी बिल्कुल ठीक बिल्कुल ये जो राख है तो वो रस्सी है कि वो कुछ भी नहीं है रस्सी है राख है कि कुछ भी नहीं रहता है वो लगता है कि रस्सी है पर है नहीं है नहीं समझ में आया तो ये हाँ जी इस तरह से दादा भगवान का जो अपने को ज्ञान मिला हाँ। वो जली हुई रस्सी की तरह है जो दादा भगवान से ज्ञान मिला उसमें जो अहंकार है वो अहंकार जो है वो जली हुई रस्सी की तरह है ओके ओके और अब इसका अब इसको राख को फेंकना है वो उड़ जाएगी अपने आप वो अपने आप उड़ जाएगी सिर्फ जानने का है कि ये जली हुई राख है मतलब जली हुई रस्सी है सिर्फ राख है और कुछ नहीं है अहंकार रहा ही नहीं है उसी तरह तो जो प्रतिक्रमण होता है वो उस राग को उड़ा रहे हैं हाँ जो प्रतिक्रमण करते हैं तो ये जो अपने को जो ज्ञान मिला है हाँ तो अपने पुरुषार्थ से नहीं मिला है हाँ बिल्कुल बिल्कुल ठीक तो अपने पुरुषार्थ से नहीं मिला है अभी दादा भगवान ने क्या किया कि पहले ज्ञान दे दिया हाँ और ज्ञान के बाद अपना ये अक्रम विज्ञान में क्रमिक और अक्रम विज्ञान में ये फर्क है कि ये अक्रम विज्ञान में पहले आपको आपका स्वरूप का भान करवाया उसके बाद आप उसका मतलब क्या हुआ कि आप पुरुष बने तो पुरुष बनने के बाद आपका पुरुषार्थ शुरू हुआ तो इसका मतलब यह है कि जब जब हमें अक्रम ज्ञान मिला जब हमारी ज्ञान बुद्धि हुई तो अहंकार वहीं पर भस्मीभूत हो गया अब केवल राख बची है बस अब उस राख को केवल उड़ाना है मतलब उड़ाना भी नहीं जानना है बस जानना है समझने का है कि ये राख है ये रस्सी है दोनों का गुण धर्म अपनों ने जान लिया स्वामी जी आपने तो सारे सवालों का जवाब दे दिया अब इसके बाद क्या करूंगा मैं दादा भगवान की बात है सब हम भी कैसे चले आप भी स्वाध्याय में है जी जय सच्चिदानंद स्वामी जी प्रणाम प्रणाम जय सच्चिदानंद चंदा बेन
बम्बई। जय सच्चिदानंद। जय सच्चिदानंद। ऐसा हमने पढ़ा है कि आत्म का सुख और जगत का सुख, तो बोलते हैं अगर एक तराजू में पूरे जगत का सुख रखें, पूरे जगत का जितने भी सुख है, और एक तरफ आत्मा का जस्ट एक पल का सुख रखें, तो भी अगर कंपैरिजन करे जाएंगे ना, तो डेंसिटी ऑफ अगर सुख की देखा जाए, तो बोलते हैं कि पूरे संसार का जितने भी सुख है, तो जैसे बोलते हैं कवे की विष्ठा की तरह है, तो जैसे डिवेल्यूशन है और उस बराबरी नहीं कर सकते आत्मा के एक पल के लिए। तो क्या ये ऐसा आत्मा का सुख इस पांचवे आर्य में जहाँ इतना अट्रैक्शन है हर चीज इलेक्ट्रॉनिक वगैरह, तो अभी भी वैलिड है ये कि एक्सपायरी डेटेड हो गया? कौन सी चीज की एक्सपायरी डेट? सुख, आत्म का सुख, आत्म अनुभव सुख। पांचवा आ रहा है कि चौथा आ रहा है, पहला आ रहा है, पांचवा आ रहा है, लेकिन आत्मा का जो स्वभाव है वो चेंज नहीं होता। ओके। उसका स्वभाव सुख वाला है। अच्छा, तो वो कैसे पता चलेगा कि अगर आपने कोई भी चीज के अंदर सुख माना है? हाँ। बराबर, जैसे एसी में सुख माना है। हाँ। तो वो आपको दुख देगा कि नहीं देगा कभी भी? हाँ, देगा देगा। कितने कितने दुख देगा? एक, दो, तीन, चार, कितने देगा? जितना सुख लिया होगा उतना दुख देगा, बहुत सारा दुख देगा वो। हाँ, अपन उसकी गिनती नहीं कर सकते। वैसे बंगला है, बंगले में सुख माना है, वो दुख देगा कि नहीं देगा? हाँ, जीती जी तो नहीं देगा, मरने के बाद शायद नहीं लगेगा कि मैं इतना कमाया छोड़ के जाना। नहीं, ये जो बंगला है वो आपको क्या लगता है ये मेरा बंगला है कि नहीं? राइट। बराबर, आपको क्या लगता है ये मैं ये बंगला है उसको भुगत रही हूँ? राइट। हाँ, लेकिन आप बंगले को भुगतते हैं कि बंगला आपको भुगतता है? बंगला हमको भुगत रहा है ऐसे? हाँ, हमारा टाइम ले लेता है इसके लिए। पूरा बंगला बनाया लेकिन उसके पीछे कितना कितनी मेहनत दिन भर करनी पड़ती है। राइट। हाँ, साफ सफाई करो, ये करो, वो करो, इसको सजाओ, उसको सजाओ। हाँ, ये करो, ये सही करो, ये सही करो। तो ये आपने बंगले को भोगा के बंगला आपको भुगत रहा है? या राइट, हमको भोग के। राइट, ये मान्यता है सिर्फ, ओनली रॉन्ग बिलीफ है कि मैं बंगले को भुगत रही हूँ, मैं जगत की चीजें भुगत रही हूँ। नहीं, वो चीजें आपको भुगतती है, वो समझ में नहीं आता। ओके, वेरी नाइस। या समझ गया चंदन? हाँ, राइट। हाँ, जितनी भी दुनिया की चीज है उसमें अपनी सिर्फ रॉन्ग बिलीफ है कि मैं इसको भुगत रही हूँ, ये मेरे को सुख देता है। नहीं, उसके पीछे हम भुगत जाते हैं। राइट। समझ में? सिर्फ आत्मा ऐसा है को जो जो जिसके अंदर आप आ गए तो कोई भी चीज आपको दुख दे नहीं सकती है। अच्छा, हाँ। ये पहला आ रहा हो, पांचवा आ रहा हो, कि छठा आ रहा हो, कोई भी आ रहा हो तो। ओके, राइट। क्योंकि आत्मा का स्वभाव सुख वाला है। उसका सुख किस तरह से है, आपको थोड़ा डिटेल करेंगे? तो उसका सुख किस तरह से है कि जैसे आप अपने आपको आत्मा का ज्ञान मिला कि नहीं मिला? मिला, दादा भगवान से मिला। बराबर, लेकिन उसके पहले आपको क्या था? उससे पहले मैं चंदाबेन हूँ। हाँ। और मैं चंदाबेन हूँ उसके हिसाब से जितने भी व्यवहार करते थे। हाँ। उसमें कहीं ना कहीं कितने कितने सब प्रॉब्लम्स थे। हाँ, समझ में? और अभी अपनों ने जाना कि मैं शुद्धात्मा हूँ। हाँ, तो अभी भी अपना जो डिस्चार्ज का भाग है वो जो जैसे भी जैसे ही वर्क करता है। हाँ, तो आप जब प्रयोग में रखते हैं, आप आज्ञा को प्रयोग में रखते हैं, तो आपको अनुभव होगा कि जैसे ही आपने आज्ञा का उपयोग किया, मतलब आप आत्मा में आए, तो आपके पास जितने भी दुख है वो अपने आप चले जाएंगे। वो अपने प्रयोग से अपने को समझ में आता है, अनुभव होता है उसका। राइट। हाँ, राइट।
जहाँ आत्मा की हाजिरी, जहाँ आत्मा की हाजिरी उससे पता चलता है कि सिर्फ और सिर्फ आत्मा में ही सुख है और कोई चीज में सुख है नहीं। हाँ हाँ, ये आप पांच आज्ञा का प्रयोग जो है, अपने को जो ज्ञान मिला है वो प्रयोग से पता चलता है कि सिर्फ और सिर्फ आत्मा में ही सुख है। जहां तक वो प्रयोग में नहीं आता है वहां तक आत्मा में सुख है वो समझ नहीं सकता है, क्योंकि उसको अनुभव नहीं होगा। हाँ हाँ, चंदा बेन समझ में आया? हाँ, समझ में भी आया, लेकिन कहीं टाइम जब हम पूछते हैं सत्संग में कि हमारा जो समझो रिलेटिव में जो क्रिएटिविटी में अगर समझो अट्रैक्शन जाता है, मतलब लाइक हॉबी में, तो बोलते हैं वो डिस्चार्ज भाग है। हाँ, डिस्चार्ज भाग है। हाँ, तो उसको देखो और जानो। पर जहाँ पे घर में भी सत्संग ही है जो क्रिमिक मार्ग में, तो बोल वो हमेशा रिमाइंड करते हैं कि आपने तो स्टोरी सुना है कि वो जो जो क्रिएटिविटी थी, एक स्टोरी है जो उसमें एक वजीर को बहुत अच्छा था कि डायमंड की परख थी यानी, और राजा को परखना चाहता था कि ये मेरी प्रॉपर्टी में जो है वारिस है उस डायमंड उसकी क्या वैल्यू है, और उसके राजा ही में कोई नहीं कर सकता था। तो एक ने उसको वैल्यू बताई, उसको एक बना लगा और चंद्रमा की रोशनी में एक एक डायमंड करके उसको बता दिया। तो हालांकि जो पूरा कोई काम नहीं कर सका वो कर सका, तो बोला इसको क्या नाम दिया जाए, अच्छा नाम, इतना अच्छा काम किया। तो बोला कि इसको ना जार पे उल्टा लटका के 100 जूते मारो। तो बोला कि ये कैसा नाम, बोला इतना अच्छा दिमाग, तो मनुष्य जन्म मिला है तो अपने सेल्फ इंक्वायरी करने, अपने आत्मा को सुखने जान के रिलेटिव में थे। तो मेरे को ये बोलता है यहाँ पे सत्संग में, बोलता है ये डिस्चार्ज भाग है, वो बोलता है कि क्रिएटिविटी में तो तेरे को अपने को क्या रिवार्ड देना चाहिए, तो वो भी राइट लगता है पर एक्सट्रीम लगता है, और यहाँ पे भी डिस्चार्ज लगता है तो वो थोड़ा लीनियंट लगता है। तो मिडिल रास्ता क्या है जो मतलब ये जो क्रमिक मार्ग है और अक्रम मार्ग है उसका डिफरेंस पड़ता है उस, मतलब यहाँ पे भी हमारा जो अट्रैक्शन होता है तो हमको अगर वैसे फॉलो करते तो सप्रेस हो जाती है, जो हमारी जो क्रिएटिविटी है सप्रेस हो जाती है कि हमको ये नहीं करना है, रिलेटिव का सुख नहीं लेना है। अगर ऐसे करते हैं जैसे मैं वो बार बार बोलता है देखो, तो वो आपने जो बताया कि जो अपनी अपनी क्रिएटिविटी है वो लॉस हो जाती है। हाँ, अगर रोकते हैं तो वो लाइक सप्रेस हो जाती है। ये समझने का है कि जो भी आप लेके आए हैं क्रिएटिव आप हाँ, जो भी हॉबी मेरा बहुत कच्चा है। हाँ, क्रिएटिविटी जो अपन लेके आए हैं, हाँ, तो वो जो सब चीज है वो डिस्चार्ज है, लेकिन इसमें समझने का क्या है तो कि ये जो डिस्चार्ज है वो चंदा बेन का भाग है। अच्छा, ओके। तो चंदा बेन के भाग में जो भी क्रिएटिविटी आती है, जो भी व्यवहार आता है, उसको पूरी फर्ज से उसको निभाने का है, पूरा काम करने का है। अगर आप फर्ज में से जितना चूक गए, जितनी फर्ज आपकी कच्ची पड़ी वहां भी आपका बाकी रह जाता है। अच्छा, समझ में आया चंद्रन? हाँ हाँ। तो ये जो ज्ञान दिया है तो उसमें कुछ नहीं करने का ऐसा नहीं बताया है, सिर्फ समझ सही करी है कि जो भी आप जिसको सच मानते हो वो, और परमानेंट सच मानते हो, वो परमानेंट सच नहीं है, रिलेटिव है, टेम्पररी है। राइट, और सच कैसा है? टेम्पररी सच है। राइट, समझ में आया? किसी ने बताया कि भ्रम सत्य और जगत मिथ्या। हाँ, ये अक्सर सुना है। तो दादा भगवान ने क्या बताया कि जो जगत है वो रिलेटिव सत्य है। अच्छा, ओके। और आत्मा है वो परमानेंट सत्य है। अच्छा, हाँ हाँ, राइट, समझ में है? या हाँ, लेकिन ये भी तो होता ना, कोई लिमिट होती है ना किस चीज की, जैसे किसी चीज में ज्यादा बहते हैं तो वहां लगता है ना कि अपने से कम्युनिकेट करके थोड़ा एनर्जी को डाइवर्ट करें, भले डिस्चार्ज भाग है तो उसको उसमें करना चाहिए कि वो वहां रहना चाहिए कि नहीं, तो नहीं, लगता ये, कि बे लगा। हाँ, ये आपको जो समझ में आया ना चंदा बहन, हाँ, तो कैसे समझ में आया कि आप
को दादा भगवान मिले, दादा भगवान का ज्ञान मिला, तो आपने ये चंदा बहन का देखा, तो ये प्रकाश खुल रहा है, खुला होता जाता है। हाँ, राइट राइट। जैसे 6 बजे है और सूर्य प्रकाश शुरू हुआ है, तो उसका मतलब क्या हुआ कि धीरे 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 करके पूरा प्रकाश खुला हो जाएगा। राइट राइट। हाँ, समझ में। उसी तरह से अपने को ये जो ज्ञान मिला है, तो सबसे पहले ये आप चंदा बहन को देख पाए, उसको जान पाए, और उस तरह से आप उसकी गलतियां भी जितनी देखोगे, तो उस तरह से आलोचना प्रतिकरण प्रत्याख्यान करके मुक्त हो जाओगे। राइट राइट। यहाँ पे आलोचना प्रतिकरण प्रत्याख्यान, जब ये दूसरे से डीलिंग हो ना, ये डीलिंग खुद से खुद की लड़ाई है कि अपनी एनर्जी को रिलेटिव से रियल में आने के लिए लड़ाई है। ये दूसरे से लड़ाई नहीं है, सिर्फ समझने का है। लड़ाई कहाँ पे होती है? अहंकार होता है तो लड़ाई होती है। ये लड़ाई नहीं है, ये समझना है। अच्छा, राइट राइट। पर ये लगता है ना कि हर चीज से ने, जैसे ये जितना भी है, जो भी है वो, ये ना संसार के रिलेटिव के जो भी है, वो उसमें 30% यूज करते हैं, 70% ऐसे पर है। तो भी अगर कुछ एडिट करेगा ना, तो ऐसे खुशी होगी, समता भाव नहीं रहेगा। तो लगता नहीं कच्चा अभी भी, जागृति कच्चा अभी भी क्यों मीठा लगा? समता भाव रहना चाहिए। और लगता है ये 70% यूज नहीं करते, और सुना है कि कंजूस आदमी मरने के बाद दूसरे को शौकर करके जाते हैं, तो लगता है खुद तो यूज नहीं करते और इतना टाइम वेस्ट करने की क्या जरूरत है। तो वो तो दुख होता है ना, वो पार्ट क्यों नहीं समझ जाता? ये नहीं दुख होता है कि उससे ओवरकम नहीं कर पाते। नहीं, ये जो आप जो अपना स्वाध्याय करते हो, इस तरह से क्वेश्चन करते हो, बातें करते हो, तो इसको समझते समझते ये जो 30% है वो पूरा 100% हो जाएगा। अच्छा, हाँ, ओके, समझ गए। राइट राइट। हाँ हाँ, जय सतनारायण। थैंक यू, जय सतनारायण। ओके, कोई नहीं, प्रश्न हो तो जनाब जो स्वामी जी आत्मा का स्वतः जी आ स्क्रीन पर मारक बनने जगह मारू दिखाई छे, कारण के लोग वीडियो बंद राखे એટલે મારે એમ કરવું પડે, જેનો વિડિયો ચાલુ હોય તો એ પણ આવી જાય। स्वामी जी बोलू मैं? हाँ जी, हाँ जी। स्वामी जी प्रणाम। स्वामी जी, आत्मा का स्वतः बाय डिफॉल्ट स्वभाव है ज्ञाता दृष्टा, क्या ये बात ठीक है ना मेरी समझ? हाँ जी। तो इसका मतलब ये है कि भले उमेश उस जागृति में है कि नहीं है, आत्मा ज्ञाता दृष्टा के अलावा और कुछ नहीं करती। हाँ जी। तो इसका मतलब यह है कि बेसिकली उमेश को इस अवेयरनेस या इस जागृति में आना है, इस परम जागृति, दादा भगवान की दी हुई परम जागृति में आना है कि मैं शुद्ध आत्मा हूं और मैं केवल ज्ञाता दृष्टा ही हूं, इसके अलावा और कुछ भी नहीं। बराबर है, समझ नहीं कर रहे। ठीक है, ये मेरी समझ ठीक है? हाँ ठीक है। पहले पहले समझ नहीं थी उसके हिसाब से, पहले तो थी नहीं। इस पहले अपने को दादा भगवान जब नहीं मिले थे तो समझ नहीं थी कि भाई मैं शुद्ध आत्मा हूं, तो क्या कहते थे कि समझ नहीं थी तो मैं हिरण हूं, मैं उमेश जी हूं। हाँ जी, हाँ जी, हाँ जी। क्योंकि वही अनसमझण है, अज्ञान है, तो उसका ही रूपांतर हुआ ज्ञान में। समझ में आया? तो जब समझ प्राप्त हुई तो कहेंगे कि नहीं, मैं रिलेटिव व्यू पॉइंट से हिरण हूं। जी जी जी, सही में मैं शुद्धात्मा हूं। तो इसका मतलब यह हुआ कि जिस दिन उस एनर्जी का, जिस एनर्जी को नाम और रूप से ये शरीर माना जाता है और नाम से उमेश माना जाता है, जिस दिन उस एनर्जी का वो जो राख भी बची है वो उड़ जाएगी, पूर्ण शुद्धिकरण हो जाएगा, बस काम हो गया। हाँ, काम हो गया। हाँ, बस मुझे यही समझना था आपसे। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद।
जय सच्चिदानंद। रेखा बहन अनम्यूट कर दो। रेखा बहन रेखा बहन और बीजा कोई ने प्रश्न हो तो जनावो। बोल जो हमें जी। जय सच्चिदानंद स्वामी जी। आप स्वामी जी एक मिनट जस्ट होल्ड ऑन, विल फिनिश विद रेखा बहन। आप बोलो रेखा बहन। एक कार्य तो हमारा दादा नु सूत्र के संसार में जे दुख पड़े छे ते अपना थी धर्म नी विराधना थवाती, એટલે ધર્મ ની વિરાધના માં આમાં શું આવી શકે? ફરતી જણાવજો તો અને શું નામ આપનું? મારું પર સ્ક્રીન પર હા, સંસારમાં જે દુઃખ પડે છે એ આપણાથી ધર્મની વિરાધના થવાથી પડે છે એમ, ધર્મની વિરાધનામાં શું આવે? એટલે આ તો કે ધર્મની વિરાધના એટલે ધર્મ એટલે આપણે ધર્મ કોને કહીએ છીએ રેખાબેન? એટલે અત્યાર સુધી તો આપણે ક્રિયામાં જ ધર્મ સમજતા હતા, અને હવે તો ધર્મ એટલે શું? શુદ્ધાત્મામાં રહેવું, સારું, યુ ગુડ હ્યુમન બીંગ, એને ધર્મ કહેવાય? આપણે હવે જે મુખ્ય મુખ્ય ધર્મ કોને કહેવાય તો કે પોતે પોતાના સ્વરૂપમાં આવે એને ધર્મ કહેવાય। ઓકે અચ્છા ચલાવ્યો। એટલે કોઈ પણ વ્યક્તિનું કઈ પણ બોલે છે તો એ આત્માની વિરાધના કરે છે, એટલે ધર્મની વિરાધના કરે છે એવી રીતે। એટલે હું સમજી નહીં રેખાબેન, હું સમજી નહીં। હા દાખલા તરીકે તમે કીધું ને કે આપણી ધર્મની વિરાધના આપણે કરીએ છીએ, તો જ્યાં જ્યાં પણ આપણે ધર્મની વિરાધના કરીએ છીએ એટલે કોની વિરાધના કરીએ છીએ? તો કે દાખલા તરીકે તમે તમારા કોઈ ફ્રેન્ડ છે, તમારા ઘરમાં કોઈ છે, કોઈ પણ વ્યક્તિનું કઈ પણ આપણે આડું અવડું બોલીએ છીએ। ઓકે અચ્છા ખ્યાલ આવ્યો। તો ત્યાં અંદર જે ભગવાન છે એની વિરાધના થાય છે। ઓ અચ્છા હા હા હા, તો બસ એને ધર્મ કહેવાય ખાલી? કે ધર્મ કોને કહેવાય? તો કે ધર્મ કોને કહેવાય કે મુખ્ય આત્માને ધર્મ કહેવાય છે, જે આત્મામાં આવે ને એને ધર્મ કહેવાય છે। આ જેટલા ધર્મો છે, જેટલા ધર્મો છે એ બધા ધર્મો શેના માટે છે? આત્મામાં આવવા માટે છે ધર્મો। ઓકે ઓકે, એટલે કોઈનું આત્માનું ખરાબ બોલવું, કોઈના આત્મા માટે ખરાબ બોલવું, કોઈના આત્માને હર્ટ કરવું, આ બધું ધર્મમાં આવે? એ ધર્મની વિરાધના થઈ। અચ્છા હા, એટલે એ ધર્મમાં, એ બધું ધર્મમાં કહેવાય? હા હા હા, એટલે કોઈને હર્ટ કરીએ એ વિરાધના થાય, કોઈના માટે ખરાબ બોલીએ એ વિરાધના થાય? વિરાધના થાય। ઓકે, એટલે એ બીજા માટે જ કરીએ ચલાવે? એટલે આપણે આપણે કોઈ સંપ્રદાય એનું પણ કઈ બોલીએ ચલાવ્યો, તો કોઈને એ સંપ્રદાયમાં હશે એ લોકોને દુઃખ થશે કે નહીં થાય? હા થશે થશે હા ચલાવ્યો। તો કે એ રીતે પણ આપણે વિરાધના કરીએ છીએ, અને વ્યવહારમાં પણ આપણને જે કઈ પ્રાપ્ત થયું છે, તો કે આપણને આત્મધર્મ પ્રાપ્ત થયો છે, અને સામે પણ આત્મા છે એટલે ભગવાન છે સામે, એનું કઈ પણ બોલીએ છીએ તો એની વિરાધના થાય છે, એટલે આપણને જે ધર્મ પ્રાપ્ત થયો છે, આત્મધર્મ પ્રાપ્ત થયો છે એની જ વિરાધના થાય છે। ઓકે સમજી ગઈ, સરસ, વેરી નાઇસ। આ બહુ ઈઝી હતું, પણ ખબર નહીં સમજ આવે, હવે એકદમ ખબર પડી ગઈ કે આ સમજાય કેવી રીતે રેખાબેન? તો કે ધર્મ કોને કહેવાય એ સમજીએ તો આ વાત સમજાય, કે ધર્મ કોને કહેવાય કે પોતે પોતાના સ્વરૂપમાં આવે એને ધર્મ કહેવાય છે। બરાબર છે, સમજી ગઈ, સરસ ચાલો। યથાર્થ ધર્મ પોતે પોતાનામાં આવું એને યથાર્થ ધર્મ કહેવાય છે।
અને જેટલા ધર્મો છે એટલે જેટલા સંપ્રદાય છે એ બધા સંપ્રદાયો આત્મામાં આવે, પોતે પોતાના ધર્મમાં આવે એના માટે જ છે. પણ ક્યાંક ને ક્યાંક મૂળ પુરુષ જાય ને પછી થોડું બધું ચેન્જ થઈ જાય. સાચી વાત છે. નહીં, અને આમાં ઘણી વાર કેવું થાય છે કે કોઈક માણસ સપોઝ આપણું ક્લોઝ પણ એક જરાક બધું ખોટું કરતા હોય ને, એટલે કોઈ બોલે ને તો આપણને એ ગમે, જેનું ખોટાનીમાં આપણે હાય હા ભરાવી દઈએ તો આપણે પણ બોલીએ, કારણ કે આપણને લિટરલી ખોટું લાગતું જ હોય એટલે પછી આપણે પણ બોલીએ જ ને એના માટે એમ. હા, પણ ખોટું બોલીએ, કોઈનામાં કોઈનું ખોટું બોલીએ છે, પણ કોનું ખોટું બોલીએ છે કે જેની અંદર ભગવાન બેઠા છે એનું. હા, એટલે એ વખતે એ નથી દેખાતું, એ વખતે એનું ખોટું દેખાય છે. હા, ચલાયો, એટલે એ નિરંતર થઈ કહેવાય. હા હા, અચ્છા, સમજી ગઈ. અને એવું તો બહુ થતું હોય ને, કારણ કે એમે તમે ક્યાંય બહાર જાઓ તો તમારે ચાર માણસની વચ્ચે ગોસિપ એટલે શું, એટલે કઈ કોઈનું બોલાતું હોય એમાં તમે ના બોલો તો તમે બુદ્ધુમાં કહેવાઓ, એટલે તમને થોડું બોલવું તો પડે જ, ના બોલવું હોય તો પણ. એટલે એ વખતે હવે હું શું કરું છું, હમણાં છેલ્લા બે ત્રણ વખત થી કે એ વખતે હું છુટું પાડી દઉં છું કે આ રેખા કરે છે, હું નથી કરતી, હું શુદ્ધાત્મા છું, પણ રેખાએ તને આ કરવું નહીં જોઈએ, પણ તોય તું કરે છે, કારણ કે રેખાને એ ગમે છે. દાદા ભગવાન પાસે માફી માંગવાની અને દાદા ભગવાન પાસે શક્તિ માંગવાની. ઓકે, અચ્છા, હેલો, કે આવું ઘણી વખત એવા ચીકણા હોય કે કોને ખબર, એ વ્યક્તિ નું આપણને ખોટું બોલવું ને સાંભળવું બહુ ગમે એમ. હા, બરાબર, ખબર છે તો એ ગમે કેમ રેખાબેન, કે આપણી અંદર જે રોગ પડ્યો હોય ને એ પ્રકારનું આપણને ગમે. ખ્યાલ આવ્યો? એટલે સામે વાળી વ્યક્તિ આપણને અત્યારે શું લાગે છે કે જે વ્યક્તિ આપણી સાથે આવી રીતે બોલે છે એ વ્યક્તિ આવી મળી એટલે મારે આવું થાય છે, એવું નથી. ના, ઘણી વાર એવું થાય ને, ઘણી વાર મેઇન તો શું થાય કે આપણને લાગે છે કે આ બધું ખોટે ખોટું જ થઈ રહ્યું છે એમ, તો આપણે એવું માનવામાં કે ભાઈ એનું એના કર્મ છે ને એ બધું નથી થતું હજી, એટલે એ માટે. હા, એટલે ત્યાં આપણે આપણને આ સમજ પડી ને, એટલે એની માફી માંગવાની અને ફરીથી ના થાય ને એની દાદા ભગવાન પાસે શક્તિ માંગવાની. ઓકે, સમજી ગઈ. એટલે પછી આ સંજોગ ભેગા નહીં થાય. આપણે જે સંજોગ માંગ્યા છે ને અત્યાર સુધીમાં અજ્ઞાન અવસ્થામાં, એ એટલા માટે આ બધા સંજોગ ભેગા થયા છે. હવે આપણે દાદા ભગવાન પાસે માફી માંગીએ છીએ અને ના થાય એવું નક્કી કરીએ છીએ, એટલે પછી આ સંજોગો વિખરાવા માંડશે. વેરી ગુડ, સરસ, બહુ સરસ સમજ પડી. અને અમુક વ્યક્તિ એવા છે કે જે આપણને નથી ગમતા એ નથી જ ગમતા એમ, કેટલું બી કરીએ ને તો એ નથી જ ગમતા, એટલે હવે ઊંધું કર્યું છે એના માટે મારા મગજમાં સારું સારું બોલવાનું ચાલુ કર્યું છે કે એ બહુ સારું છે, બહુ સારું છે. હા, એ પણ ચાલે, પણ એટલું ખાસ ખ્યાલ રાખવાનું કે આપણને જે ગમતું નથી પણ એની અંદર કોણ છે, તો કે દાદા ભગવાન છે. હા, ખ્યાલ આવ્યો? દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છે, સિમંદર સ્વામી ભગવાન જેવો શુદ્ધાત્મા છે, કૃષ્ણ ભગવાન જેવો શુદ્ધાત્મા છે. હવે એ આની અંદર એ ભગવાન બેઠેલા છે અને આપણને નથી ગમતું તો કેવી રીતે ચાલે? હા, રાઈટ રાઈટ રાઈટ, બરાબર. રેખાબેન કહેવાનું, રેખાબેન ને. હા, બહુ સરસ. આ કરવા કોશિશ કરું છું પણ થોડું થતું નથી, પણ હવે કોશિશ નહીં, આ સમજવાનું. સમજવાનું, ઓકે. હા, જય સચિદાનંદ. અલ્પાબેન, જય સચિદાનંદ. બોલો બોલો. આપણે જાગૃતિ વધારવા માટે શું કરવું જોઈએ? સતત સંજોગ આવે ને, સંજોગ કરે પછી ખબર પડે. બહાર થી તો નહીં, આપણે બહાર થી તો કશું કોઈ કહેતા નહીં, પણ અંદર થી જે ખબર પડે ને કે અંદર આપણે ઊંધું જોયું, જે આપણી ઈચ્છા ના હોય, આપણને ગમતું પણ ના હોય, પણ અંદર થયું ને એ પછી ખૂંચે કે આવું ના જોઈએ, આ ખોટું છે, પણ સતત નથી રહેતું. તો એ વધારવા માટે જાગૃતિ શું કરવું? જાગૃતિ વધારવા માટે દાદા ભગવાન ના અસીમ જયકારો કરવાના.
તો કરું છું તો બરાબર નહીં થતા હોય સમજાય. દાદા ભગવાન ના આશીર્વાદ કરો, તમારા સ્વરૂપની જેટલી ભક્તિ થશે એટલી જાગૃતિ વધારે નહીં પડે, વધતી જશે. અત્યાર સુધીમાં જેની ભક્તિ કરી છે ને એ પ્રમાણેની જાગૃતિ વધી ગઈ છે. અજ્ઞાનની ભક્તિ કરી છે એટલે અજ્ઞાન ભેગું થઈ ગયું છે બધું. હા, એટલે નીકળી જ રહ્યું છે. આપણે જોઈએ છે અંદરથી જે માલ નીકળતો હોય એને જોઈએ કે આ ખોટું છે, કોઈના વિશે પણ નીકળે, પણ જે આપણને ગમતો ના હોય ફૂટ્યો ને માલ એ દેખાય કે આ કચરો છે, આવું જોઈએ. પણ જે આપણને ગમતો ના હોય ને, કારણ કે અમે તો સ્પંદન પહોંચી ને નીકળ્યું તો, કારણ કે દર વખત આપણે એને પૂછતા નથી, પ્રતિક્રમણ નહીં થતા, પણ જો એટલે અમુક ગુસ્સો પણ પડે ને એને, એ સતત નથી, એટલા માટે કે વધારે વિશે જાગૃતિ કે આવું ના હોવું જોઈએ. હા, જેટલું આ દાદા ભગવાન આશીર્વાદ કારો કરશો, જેટલી આ વિધિ કરશો, ત્રિમંત્ર, નમસ્કાર વિધિ, નવકલ્મ, શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના, જ્ઞાન ચરણ વિધિ, દાદા ભગવાન આશીર્વાદ કારો, એ જેટલું તમારું પરફેક્ટ થશે એટલી જાગૃતિ વધશે. કશું કરવું નહીં પડે, એની મેળે જ વધશે, એની મેળે થશે, એની મેળે જ વધશે. કારણ કે તમને આ સાધન જ એવા આપ્યા છે કે તમારે કશું કરવું ના પડે. જેમ આ પ્લેન છે, પ્લેનમાં તમે બેઠા, અમેરિકા જવા માટે તમારે પછી કશું કરવું પડે ના, એવી રીતે દાદા ભગવાને સાધનો આપ્યા છે કે સાધનનો ઉપયોગ કરીએ ને પછી તમારે કશું કરવું જ ના પડે, એ સાધન જ બધું કામ કર્યા કરે તમારું. તો આપણે અહીંથી બહાર નીકળ્યા તો આપણે નક્કી કર્યું સ્કૂટર પર કે મારે બધામાં શુદ્ધાત્મા જોતું જવું છે. થોડુંક ચાલે, પાછું કલાક થાય ભૂલી જાય, પાછું યાદ આવે, પાછું ચાલ જાય, જેટલા ઘૂટાશે ને એટલી જાગૃતિ એની મેળે વધતી જશે. બરાબર, કારણ કે અજ્ઞાન જેટલું ઘૂટ્યું છે એટલું હાજર થાય છે, તો એટલું જ્ઞાન ઘૂટવાનું છે, બીજું કશું કરવાનું નથી. જ્ઞાન ઘૂટીશું તો પછી અજ્ઞાન હાજર રહેશે ના, નહી રહે, પછી જાગૃતિ રાખવી પડશે કે રહેશે જ રહેશે. આપણે આપણને જે સાધનો આપ્યા છે એ ક્યાંક ને ક્યાંક આપણે એનો પરફેક્ટ ઉપયોગ નથી કરતા. આજે વિધિ આપી છે, ચરણ વિધિ આપી છે, દાદા ભગવાન આશ્રમ જયકારો આપ્યું છે, ખ્યાલ આવ્યો, એનો એનો બરાબર ઉપયોગ કરવાનો છે. તો એ તમારે જાગૃતિ રાખવી નહીં પડે, એની મેળે હાજર થશે. બરાબર ઉપયોગ એટલે, બરાબર ઉપયોગ એટલે આ તમે વિધિ કરો તો તમારી, તમે જે વિધિ કરો છો તો તમને એની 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 ઉપયોગ સાથે આખી બધી વિધિ થાય. કીર્તન ભક્તિ કરો તો આખું ઉપયોગ સાથે કીર્તન ભક્તિ થાય. ખ્યાલ આવ્યો, થોડુંક બતાવશો, થોડુંક ખબર પડે મારી ક્યાં ભૂલ પડે છે. ના, એટલે તમે વિધિ કરો છો કે નથી કરતા? કરીએ છે. કયા ટાઈમે કરો છો? સવારમાં છે. સવારમાં કેટલા વાગે કરો છો? 7:30 છે કે બધી વસ્તુઓ ખબર ના પડે, બાંધે ભારે અત્યારે વાત તમને કરું છું. બરાબર, ક્યાંક ને ક્યાંક આપણી આપણને જે સાધન આપ્યા છે એનો ઉપયોગ કરવામાં કચાશ છે તો જ આવી વસ્તુ બને. આપણે આ ખોરાક ખાઈએ છીએ તો એનાથી લોહી બને કે ના બને? બને. પણ એનો જ ખોરાકમાં કઈ પણ આડું અવળું વસ્તુ ખાધી હોય તો તબિયત બગડે કે ના બગડે? બગડે. તો આવી વસ્તુ છે કે આપણને જે સાધન આપ્યું છે, જેમ આપણે ખોરાક બરાબર ખાધો હોય તો એનાથી આપણે લોહી બને, તબિયત સારી જ થાય, શરીર સારું ચાલે જ.
પણ ક્યાંક ને ક્યાંક એ આપણને ખોરાક આપ્યું છે એમાં આડું અવડું બીજું ત્રીજું ખવાઈ જાય છે એટલે બીજા પ્રોબ્લેમ આવે છે. એવી રીતે આપણને આ સાધન આપ્યા છે તો એનો ઉપયોગ પરફેક્ટ નથી થતો. જો એનો ઉપયોગ પરફેક્ટ થાય તો જાગૃતિ રાખવી તો પડે નહીં, તમારે એવો પ્રશ્ન પણ ના થાય. અને એની મેળે જાગૃતિ ઉભી થાય એવી વસ્તુ આપી છે. તમે શાંતિથી આ વિધિ કરશો ને સમજીને તો તમને પોતાને સમજાશે કે ના આ વિધિ જ બધું કામ કરશે મારું. આ દાદા ભગવાન ના અસીમ જે કાર હોય મારું કામ કરશે. એનો ઉપયોગ કરશો ને એટલે તમને સમજાશે. અને આ સમજીને કરવાનું છે. આ જે વિધિ આપી છે એ સમજીને કરવાનું છે. સ્વામી જી એક અભી આપને બડા અચ્છા સૂત્ર દિયા હૈ કે પ્રયત્ન નહીં કરના, કોશિશ નહીં કરની, કેવલ સમજના હૈ. તો ઇસ સૂત્ર કા થોડા સા ખુલાસા કીજીએ મેરે જૈસી બુદ્ધિ વાલે કે લિયે, ઓર ખુલાસા પ્રતિક્રમણ કે સંબંધ મે કીજીએ ઓર સામાયિક કે સંબંધ મે વિશેષ રૂપ સે, કી પ્રતિક્રમણ યા સામાયિક કરતે હુએ યે જો કેવલ સમજને વાલી બાત હૈ ઓર કુછ કરના નહીં હૈ કેવલ સમજના હૈ, ઇસકો કૈસે અપ્લાઈ કરના હૈ. જી, કે યે જો એક તો યે સમજ કૈસી ચીજ હૈ, જો જો ભી ચીજ આપ સમજ ગયે હો, ઉસકા એક્ઝામ્પલ દઉં કે આપ આપ સમજ ગયે હો કે ભઈ મે ઉમેશ જી હું. જી જી જી, તો ઉસકો ઉસકો યાદ રખને કે લિયે આપકો કિતની કોશિશ કરની પડતી હૈ? બિલકુલ ભી નહીં, ઝીરો. આપને સમજ લિયા કે મેરા ઘર હૈ, ઝીરો. ઉસકે લિયે આપકો કિતની કોશિશ કરની પડતી હૈ? બિલકુલ નહીં કરની પડતી. તો કે સબસે પહેલી વાત યે હૈ કે સમજ ક્યા કામ કરતી હૈ, કે જો ભી ચીજ આપ સમજ ગયે હા જી તો ઉસકે લિયે કોશિશ નહીં કરની પડેગી. હા, તો વો સમજ કૈસે આય ફિર? હા, તો કે વો સમજ કૈસે આયેગી કે જો ભી વિજ્ઞાન હૈ, વિજ્ઞાન કી તરહ સે અપન સમજેંગે કોઈ ભી ચીજ કો. હા જી, હા જી, સમજ મે આયા? તો કે જૈસે જૈસે આપકા ઘર હૈ તો આપકા આપકા ઘર એસે હી બન જાતા હૈ, આપને પૈસા દિયા બન જાતા હૈ કે પૂરે દસ્તાવેજ હોતે હૈ ઉસકે, પૂરે ડોક્યુમેન્ટ્સ હોતે હૈ, સબ કુછ ડોક્યુમેન્ટ્સ બનતે હૈ ને. તો ઉસી તરહ સે યે મેરા હૈ ઓર મેરા નહીં હૈ, ઉસકા પૂરા પૂરા સમજના પડતા હૈ. જો અપન કોશિશ કર લિયે ચરણ વિધિ મે પૂરા સમજાતે હૈ ને. હા જી, હા જી, બિલકુલ બિલકુલ, પૂરા ડોક્યુમેન્ટ હૈ. હા ઠીક હૈ, બિલકુલ બિલકુલ ઠીક. સમજ ગયે તો જો ચીજ આપ સમજ ગયે ઉસકે લિયે કોશિશ નહીં કરની પડતી હૈ. તો પ્રતિક્રમણ યા સામાયિક કરતે હુએ ક્યા સમજના? જી, તો કે યે જો અપન પ્રતિક્રમણ કરતે હૈ, સોરી સોરી, તો યે જો પ્રતિક્રમણ કરતે હૈ તો ઉસમે આપ સમજ કે સાથ કરેંગે. સમજ કે સાથ મતલબ ક્યા? તો કે સામને વાલા ટોટલી નિર્દોષ હૈ. ઠીક હૈ, ઠીક, ગલતી સિર્ફ ઓર સિર્ફ મેરી હૈ, વો સમજ મે આ ગઈ બાત. ठीक है, ठीक है, ठीक है, ठीक है. जो बात आपको ये समझ में आ गई उसके बाद आप उसके उसके प्रतिक्रमण करेंगे तो ये यथार्थ प्रतिक्रमण होते हैं. और यही बात सामायिक में भी अप्लाई करती है? हाँ, सामायिक में भी अप्लाई करने की है. सामायिक में जो भी आप सामायिक करते हैं जी, तो सामायिक में अपनी जो दृष्टि है जी, तो सबसे पहले अपने विधि करके सामायिक करते हैं. हाँ जी, हाँ जी, बिल्कुल ठीक है. ये विधि करते हैं तो विधि से क्या होता है कि अपनी अपनी जो दृष्टि है वो सही हो जाती है. मतलब जहां पे दृष्टि रखने की है वहां पे दृष्टि हो जाती है. ठीक है, बिल्कुल ठीक है. तो ये जो सामायिक करते हैं कि प्रतिक्रमण करते हैं तो वो अपनी समझ के साथ करने का है. जितना समझ के साथ सामायिक हुआ, प्रतिक्रमण हुआ, तो उसमें आपको कोशिश नहीं करनी पड़ती है. तो इसका मतलब ये हुआ कि दो दो समझ क्रिटिकली इम्पोर्टेंट है सामायिक और प्रतिक्रमण में. पहली तो ये कि
सारे का सारा ए टू जेड दोष मेरा है, सामने वाला पूर्णतः निर्दोष है, नंबर एक। नंबर दो कि मैं भी शुद्ध आत्मा हूं और वो भी शुद्ध आत्मा है। हाँ, ये दो समझ जा गए। और तीसरी एक और समझ कि जो कुछ भी पूर्व काल में हुआ या जो कुछ भी हुआ वह किसी की भी भूल नहीं थी, वह व्यवस्थित शक्ति के अंतर्गत संयोग के कारण हुआ। सही बात है, बिल्कुल सही। अब इसमें कोई और समझ जोड़नी है? नहीं, बस ये तीन समझ के साथ करने की है। ये तीन समझ के साथ, सामायिक भी, प्रतिक्रमण भी, और सबके साथ व्यवहार भी, रोज डेली बेसिस जी। तो ये आप आज्ञा में आ गए। आनंद आ गया स्वामी जी, हमने सारा भार हल्का कर दिया। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। स्वामी जी ये मेरे साइड आ गया था अनम्यूट, ये मेरे को आ गया था। જે પ્રતિષ્ઠા કરે છે ને એના પર જ ટોપિક છે, પ્રતિષ્ઠા એટલે શું એના પર, એક પેજ ખોલો, બોલો ત્યાં સુધી। શુદ્ધાત્મા છું ત્યારે હું કહું કે તમે અનંત જ્ઞાન વાળા છો, અનંત દર્શન વાળા છો અને અનંત શક્તિ વાળા છો, હું અનંત સુખધામ છું, એટલે મહી પરોવાતું જાય, પ્રતિષ્ઠા થતી જાય, એટલે પ્રતિષ્ઠા વધારે થાય એટલી શક્તિ વધારે પ્રાપ્ત થાય। આપણે મંદિરમાં જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી એવી દાદા ક્વેશ્ચન છે, એ પથ્થરમાં પ્રતિષ્ઠા થાય અને આ સાચા આત્મામાં થાય છે ત્યારે તમારે શક્તિ ઉત્પન્ન થાય, તમને આમ શક્તિનું પુષ્પણ કરીએ છીએ ને પ્રતિષ્ઠા કરીએ છીએ ને મંદિરમાં અમે જ બોલીએ છીએ ને પ્રતિષ્ઠા કરીએ છીએ ત્યાં। બરાબર, આમાં પ્રીતિબેન શું સમજવું છે, પથ્થરની ને આપણી પ્રીતિબેન આમાં કેવું છે, પહેલા પ્રતિષ્ઠા કેવી રીતે થાય છે, તો અત્યાર સુધી પ્રીતિબેન આપણે શું કર્યું, તો કે હું પ્રીતિબેન છું એની પ્રતિષ્ઠા કરી, હવે જ્ઞાની પુરુષ આપણને મળ્યા એટલે હું શુદ્ધાત્મા છું એની પ્રતિષ્ઠા કરાય, હું અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, અનંત શક્તિ વાળો છું, અનંત સુખનું ધામ છું, આ પ્રતિષ્ઠા થઈ, હવે તમે મૂર્તિમાં તમારે તમે જે આ પ્રતિષ્ઠા કરી છે, દાદા ભગવાને આપણને જે પ્રતિષ્ઠા કરાવડાવી છે, તો કે જે રીતે આ મૂર્તિ છે, આ મૂર્તિ છે, આ પ્રીતિબેન મૂર્તિ છે અને અંદર છે ભગવાન છે, ખ્યાલ આવ્યો, તો કે જે રીતે આ મૂર્તિ ની અંદર દાદા ભગવાને પ્રતિષ્ઠા કરી કે હું શુદ્ધાત્મા છું, હું અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, તો આપણે કોઈ મૂર્તિ ની પણ દર્શન કરીએ છે તો આપણી જે દ્રષ્ટિ ચોખ્ખી થઈ છે, ખ્યાલ આવ્યો, એ મૂર્તિ ની અંદર એ મૂર્તિ ની અંદર પણ એવી રીતની પ્રતિષ્ઠા થાય છે કે મૂર્તિ સામે ખરેખર ભગવાન બેઠા છે ને આપણને ફળ આપે છે, એવી રીતની પ્રતિષ્ઠા થાય છે મૂર્તિમાં। આપણે સિમંદર સ્વામી, આપણે સિમંદર સ્વામી ને દર્શન કરીએ છીએ બરાબર, એમાં જે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ બરાબર, એવી સેમ પ્રતિષ્ઠા દાદા એ આપણામાં કરી આપી છે બરાબર, દાદા ભગવાને આપણી અંદર પ્રાણ પૂર્યા, બસ એજ સમજવું તમારે, થોડું એવી રીતે આપણે મૂર્તિ ને દર્શન કરીએ છીએ તો મૂર્તિમાં પણ પ્રાણ પૂરાય છે, કારણ કે આપણી દ્રષ્ટિ ચોખ્ખી થઈ ને, આપણી સમજણ ચોખ્ખી થઈ, અજ્ઞાન દૂર થયું, અજ્ઞાન દૂર થયું એટલે આપણે દર્શન કરીએ તો એટલા મૂર્તિમાં પણ એવી રીતે આપણે દર્શન કરીએ ને એટલે આખી મૂર્તિ ની અંદર પ્રાણ પૂરાય છે, ખ્યાલ આવ્યો ને પ્રીતિબેન,
જય સચ્ચિદાનંદ. ગીતા બેન મણિનગર. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, હિરેનાનંદજી, જય સચ્ચિદાનંદ. હા, હવે આપણે દાદાના જ્ઞાનનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ એ વિશે જાણવું હતું. કે સંભળાય છે? હાજી. હા, તો એમાં કેવું કે આપણે સમજીને જ કોઈ પણ વસ્તુનું સમજીને સોલ્યુશન કરવાનું નથી, પણ સમજીને વિજ્ઞાનથી લાવવાનું છે, એવી વાત છે ને? તો હવે આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, કે આપણે કરવાપણામાં જ હોઈએ છીએ કે પછી સમજીને સોલ્વ કરીએ છીએ, એ કેવી રીતે ખબર પડે? કારણ કે મારા કેસમાં કેવું હોય કે કઈ પણ પ્રસંગ બને છે કે કોઈ પણ ભાઈલો સાથે કઈ પણ ચર્ચા કરવાની આવે તો પેલો અંદરથી પેલું એક જાગૃતિ એક આવી જાય કે જો આપણે કઈ પણ કરીશું ને તો કર્મ બંધાશે, એટલે પછી એની જાગૃતિ સાથે થોડું એવી રીતે લે કે ના, આ તો અંદર અંદર ચાલતું હોય, સામેવાળી વ્યક્તિ જોડે વાત કરતી હોય પણ અંદર એવું ચાલતું હશે કે જો આડું અવળું બોલાશે ને તો કર્મ બંધાશે. એટલે કરવાપણામાં ગયું કે સમજીને સોલ્વ કરવામાં ગયું? એ કરવાપણામાં ગયું. હા, તો પછી હવે એ કેવી રીતે લેવાનું? તો કે સમજવાનું એટલે શું છે? તો કે તમને જ્ઞાન મળ્યું કે નહીં? હા, મળ્યું. તો આ જ્ઞાન મળ્યું એટલે આ ગીતાબેન શું થયા? ફાઇલ થયું. ફાઇલ થયા, ચાલો. અને તમારું પોતાનું સ્વરૂપ શું થયું? શુદ્ધાત્માનું. શુદ્ધાત્મા થયું. અને આ જે બધું પણ થાય છે એ તમારા પ્રમાણે થાય છે કે સામે વાળા પ્રમાણે થાય છે? ના, વ્યવસ્થિત શક્તિથી થાય છે. તો કે વ્યવસ્થિત શક્તિ થાય છે. તો આ વસ્તુ સમજવાની છે. ક્રિયા કોઈ બદલવાની નથી આપી, પણ છતાંય પ્રશ્ન એવું પેલું અંદરથી કંઈ પણ કામ કરવા, કંઈ પણ સોલ્યુશન લાવવાનું હોય ને ત્યારે અંદરથી પેલા એ જ આવી જાય સીધું કે ના, કશું આ કરવા જેવું નથી, એમ આમાં પડવા જેવું નથી. તમે કોઈ ક્રિયા કરો છો ને, હા, એનાથી કંઈ નથી બંધાતા. બરાબર છે, પણ પેલું અંદરથી એક ડર ઉભો હોય કે તમે કઈ પણ બોલો છો એનાથી નથી બંધાતા. તમારા મનમાં જે વિચાર આવે છે એનાથી બંધાતા. એટલે વિચારથી નથી બંધાતા, વાણીથી નથી બંધાતા અને ક્રિયાથી નથી બંધાતા. પણ તમારી અંદર જે વિચાર આવે છે કે તમારી અંદર જે વાણીથી બોલાય છે અને શરીરથી જે થાય છે, કઈ પણ છે, આ ત્રણેય વસ્તુ જે કઈ પણ થાય છે, એમાં તમારી જે અણસમજણ છે કે હું કરું છું, મને વિચાર આવ્યા, ત્યાં ભૂલ છે. પણ હવે આ સોલ્યુશન કેવી રીતે લાવું? કારણ કે આ તો ઉભરાઈ જ જાય છે. હું આ બોલી ત્યાં ભૂલ છે, મે આ કર્યું ત્યાં ભૂલ છે. બરાબર છે, ખ્યાલ આવ્યો? એટલે તમારો જે કઈ પણ વ્યવહાર છે એ વ્યવહાર ક્યાંય નથી બદલવાનો, ખાલી તમારી સમજણ ચોખ્ખી કરવાની છે, તમારી દ્રષ્ટિ પરફેક્ટ કરવાની છે. તમારી દ્રષ્ટિ પરફેક્ટ કરવાની છે. દ્રષ્ટિ શું પરફેક્ટ કરવાની છે? કે તે કરે છે, ના તે નથી કરતા, તેઓ કરે છે, તે નથી કરતા, હું કરું છું, ના હું નથી કરતી. તો કે હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એ જે આપણી દ્રષ્ટિ છે એ પરફેક્ટ કરવાની છે, ત્યાં સમજણ ઉપયોગ કરવાની છે. પણ એ પછી એ પ્રયત્નથી કરવું પડશે એવું થાય છે? કારણ કે ડાયરેક્ટ તો અત્યારે એવું જ આવે છે કે ભાઈ ના, આ નથી કરવા જેવું, આ કોઈનું ખોટું બોલવા જેવું નથી, કોઈના માટે બોલવા જેવું નથી, આ રીતનું જ ઊભું થઈ ગયું હોય. હા, એનો વાંધો નહીં, પણ સમજણ તમારી સાથે ને સાથે સમજણ રાખવાની છે કે હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એને અણસમજણ કહેવાય. અને રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હિરેન છું, રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું, અને જગત નિયંત્રણ વ્યવસ્થિત શક્તિ છે, એને સમજણ કહેવાય. બરાબર છે. આ બે ભાગ છૂટા રાખવાના છે. આ બે ભાગને સમજવાના છે. બરાબર છે. આપણે અત્યારે કૃપાથી પ્રાપ્ત થયું છે એટલે આખી અણસમજણ ઉભી થાય છે ત્યાં સમજણનો ઉપયોગ કરવાનો છે. બરાબર છે. તે કરે છે એવું દેખાય છે ત્યાં સમજવાનું છે, ના એ નથી કરતા. પણ હજુ તો આ જ વસ્તુ છે, એટલે આ આપણે અત્યારે માર્ગ ઉપર છીએ. બરાબર છે. હા, આપણે ડેસ્ટિનેશન ઉપર નથી, આપણે માર્ગ ઉપર. અંદર હજુ કર્મ બંધાવવાના ડરના લીધે જાણે ઉપયોગ થતો હોય ને એવી રીતનું આમ ખ્યાલ આવે કે આ ડરના લીધે બધું થઈ રહ્યું હોય કે કર્મ બંધાશે કંઈ પણ કરવાથી. ડરવાનું ક્યારે હોય કે તમે ગીતાબેન છો. બરાબર છે. હા, તો ડરવાનું છે. હા, બરાબર છે. તમે ગીતાબેન છો કે શુદ્ધાત્મા છો? હા, શુદ્ધાત્મા છું. તો શુદ્ધાત્માને ડર હોય ખરો? ના હોય. શુદ્ધાત્માને ભય હોય ખરો? ના હોય. શુદ્ધાત્મા કઈ કરે ખરો? ના કરે. આ શુદ્ધાત્મા કઈ છુપાવે ખરો? ના છુપાવે. આ બધું કોણ કરે? ફાઇલ વન. ગીતાબેન. હા, ગીતાબેન. ફાઇલ વન. બરાબર. ગીતાબેન, અને તમે કોણ છો?
શુદ્ધાત્મા છું એટલે તમે શુદ્ધાત્મા થયા એટલે તમે એને જોનાર જાણનાર થયા એટલે ભય નથી પામવાનો. બરાબર છે. હા, તમે એક હોય તો, તમે એક હોય તો ભય હોય. બરાબર છે. હા, એટલે એવું થાય કે જવું છે મહાવિદ્યા અને આ બધું ક્યાં કામ લાગશે એવું પાછું ઊભું થઈ જાય એમ. એટલે ત્યાં સમજવાનું છે કે હું નથી કરતી. બરાબર છે. હા, તે કરે છે તેઓ કરે છે અને જ્યાં જ્યાં આવા કઈ પણ તમને તમારી ભૂલો દેખાય છે હા, ત્યાં શું કરવાનું છે તો કે ગીતાબેન પાસે આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરાવવાનું છે. બરાબર છે. હા, એટલે ગીતાબેન જોડે આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરાવીને મુક્ત થવાનું છે. બરાબર છે. શું કહો છો ગીતાબેન? બરાબર છે. જાગૃતિ. હા, ઓકે. હા હા હા, જય સચિદાનંદ. જય સચિદાનંદ. ગિરીશભાઈ, જય સચિદાનંદ. આનંદ, દીપક આનંદી, જય સચિદાનંદ. આપણો પ્રશ્ન હતો 4007 આપ્તસૂત્ર નંબર, આપણે જાગૃતિ વિષય ઉપર જ છે. સંપૂર્ણ જાગૃત ક્યારે થાય? અહંકાર નો વિલય થાય ત્યારે. હિરેન આનંદજી, એક મિનિટ. હો, વરસાદ આવે છે ને? અહીંયા આપણો વરસાદ ચાલુ જ છે. આપણો અમદાવાદમાં ચાલુ જ છે વરસાદ. હા, બોલો. સંપૂર્ણ જાગૃત ક્યારે થાય? અહંકાર નો વિલય થાય ત્યારે. અહંકાર તો બે પાર્ટ માં છે, રિયલ માં છે, રિલેટિવ માં છે. આપણે વર્તમાન અહંકાર છે પણ આપણે શુદ્ધાત્મા પદ માં રહી અને એને જાણીને એના. શું નામ આપનું? ગિરીશભાઈ. ગિરીશભાઈ, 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 અહંકાર કોને કહેવાય છે? તો કે સૌથી પહેલા અજ્ઞાન ને અહંકાર કહેવાય છે. અજ્ઞાન એ અહંકાર. અજ્ઞાન ને, અજ્ઞાનતા ને અહંકાર કહેવાય છે. પણ આપણે વર્તમાનમાં જે સંજોગો ને આવે છે અત્યારે હાલ, તો આપણે જે ક્રોધ માન માયા લોભ છે એમાં અહંકાર થઈ જ જાય અમુક ટાઈમે. આપણે શુદ્ધ બરાબર છે એમ કહેવાય. બરોબર. આપણે કઈ થતું હોય આપણે જોઈએ અંતસ્કરણમાં અહંકાર જાગી જાય, આમ એવી ધારણા ઉત્પન્ન થઈ જાય. પણ આપણે શુદ્ધાર્થમાં પદમાં રહીએ પણ બોલતું નથી અને કહેવાતું નથી કશું. એટલે આ કેવો અહંકાર છે? તો કે એને, એના માટે દાદા ભગવાન એને ડિસ્ચાર્જ અહંકાર કીધો. અહંકાર કયો? બરોબર છે. પણ ડિસ્ચાર્જ અહંકાર એને કેવી રીતે, કે દાખલા તરીકે તમે અહીંયા ઘરમાંથી બહાર નીકળ્યા મુંબઈ જવા માટે. બરોબર. બરાબર છે. હવે 5 મિનિટ પછી કોઈ આવે ઘરે, તો બેન શું કહેશે કે ગિરીશભાઈ મુંબઈ ગયા કે નહીં? ગિરીશભાઈ મુંબઈ ગયા એવું કહેશે ને? મુંબઈ પહોંચી ગયા ખરા? ખરા હું ગિરીશભાઈ છું એ મોટે મોટું અજ્ઞાન હતું, એને અહંકાર કહેવાય છે. બરોબર. પણ આપણે જે થઈ રહ્યો અંતસ્કરણ નો અહંકાર છે ને, અમુક જયારે એ વસ્તુ આગળ આવે છે સામે ત્યારે ઉમટી જાય છે. અંતસ્કરણમાં ઉભું થાય છે એનું મુખ્ય કારણ શું? તો કે આપણે આપણા પુરુષાર્થ થી આ જ્ઞાન પામ્યા નથી. બરોબર. આપણે આપણા પુરુષાર્થ થી જો આ જ્ઞાન પામ્યા હોત તો તમારા અંતસ્કરણમાં અહંકાર હોત જ નહીં. એટલે અંતસ્કરણમાં અહંકાર એટલે આપણે જે લઈને આવ્યા છીએ. બરોબર. હવે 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 સાંભળી લો કે આપણને આ પુરુષાર્થી જ્ઞાન, આપણા પુરુષાર્થી જ્ઞાન નથી મળ્યું, કૃપાથી મળ્યું છે. કૃપાથી મળ્યું. એટલે અત્યારે કૃપાથી મળ્યું એટલે શું થયું કે ગિરીશભાઈના અંતસ્કરણમાં જે કંઈ પણ થાય છે. બરાબર. પહેલા પહેલા ગિરીશભાઈ એ પહેલા શું હતું કે હું જ ગિરીશભાઈ, મારું નામ ગિરીશભાઈ. બરોબર. ખ્યાલ આવ્યો? બે એક જ હતું. હવે છૂટા પડ્યા, હવે તમને જ્ઞાન પ્રાપ્ત થયું ને, છૂટા પડ્યા. હવે છૂટા પડવાથી શું થયું? તો કે તમને તમારી અંદર જે ક્રોધ થશે
એ દેખાશે. કેમ? તો કે તમે છૂટા પડ્યા. તમારી અંદર માન ઉભું થશે તો તમને દેખાશે કે કેમ? તો કે છૂટા પડ્યા. તમારી અંદર અહંકાર ઉભો થશે તો તમને દેખાશે કેમ? તો કે છૂટા પડ્યા. એટલે આ બધી વસ્તુ હવે જતી થઈ ગઈ. પેલા હાજર હતી, હવે જતી થઈ ગઈ. જેમ તમે મુંબઈ જવા માટે નીકળી ગયા, મુંબઈ પહોંચી ગયા એવું કહેવાય ને, એવી તમે તમારો અહંકાર ગયો, પતી ગયું, તમારા ઘરમાંથી ગયો હે. સમજી ગયો ને. જય સચિદાનંદ. દીપક આનંદજી. જય સચિદાનંદ. રેખાબેન. જય સચિદાનંદ. દીપકાનંદજી. જય સચિદાનંદ. એક નાનું પૂછવું હતું પાછું કે આપણે જે પેલું વિરાધના કીધું ને એમાં નીચે એક હતું કે આરાધના કોને, આરાધના કોનું નામ, જેની આરાધના કરી એની ક્યારેય વિરાધના ના થાય. એટલે આરાધના કરી એટલે આપણે જે શુદ્ધાત્માની સામામાં શુદ્ધાત્મા જોયો એને આરાધના કહેવાય. એને આરાધના કહેવાય. આને આરાધના અને એમ લખ્યું છે. ઓકે, તો એમાં એવું લખ્યું છે કે ભલે જીવન મરણ નો પ્રશ્ન હોય પણ આરાધના એટલે આરાધના. આરાધના એટલે આરાધના. એટલે જેને શુદ્ધાત્મા જોયા એ શુદ્ધાત્મા એમ. હા, શુદ્ધાત્મા જોયા એ આરાધના થઈ, અને વ્યક્તિ કે વસ્તુ થી જોયું એટલે એ વિરાધના થઈ. વ્યક્તિ જોયો એટલે વિરાધના થઈ. વ્યક્તિ જોયો એટલે એના તરત જ દોષો દેખાવાના ચાલુ થઈ જાય એટલે વિરાધના થઈ. હા, તો એટલે એનામાં શુદ્ધાત્મા જોઈએ અને આરાધના એ આરાધના એટલે એનામાં શુદ્ધાત્મા જ જોવાનો રહ્યો. બરાબર ને? બહુ સરસ. અને એટલે એમાં જો ભલે ને કે છે જીવન મરણ નો પ્રશ્ન હોય પણ આરાધના એટલે આરાધના. એટલે આમાં શું કહેવાય? જીવન મરણ નો પ્રશ્ન કે જીવન મરણ નો પ્રશ્ન હોય એટલે કે આપનું આ જે થાય એ કોને થાય? કે રેખાબેન ને. જીવે છે તો કોણ કોણ જીવે છે? કે આ રેખાબેન છે. આપણે આરાધના કોની રહી? શુદ્ધાત્માની. કારણ કે જીવન રેખાબેન છે તો એમનું જન્મ છે, અને મૃત્યુ છે તો રેખાબેન નું છે. આત્માનો જન્મ થાય છે? ના. આત્માનું મૃત્યુ થાય છે? ના, નથી થતું. હા, બરાબર. એટલે સમજી ગયો. હા, બરાબર. એટલે જીવન જન્મ કે મૃત્યુ ગમે તે હોય, જન્મ મરણનો કંઈ પણ હોય, જન્મે કે મરે કંઈ પણ થાય, પણ આરાધના એટલે આરાધના. હું શુદ્ધાત્મા છું ને સામે પણ શુદ્ધાત્મા જ છે. અચ્છા, એટલે ગમે તેટલું ગમે તેવું કષ્ટ આવે પણ હું શુદ્ધાત્મા ને સામે પણ શુદ્ધાત્મા. બસ એ જ એક ધ્યાન રાખવાનું. બરાબર. આપણો સમય થયો છે. હિરેનાંદજી, શ્રીમંત બોલાવજો. રેખાબેન ફોલો કરજો. ઓકે. નમો વિતરાગાય. નમો વિતરાગાય. નમો અરિહંતાણમ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો લોયે સવ સાહુણમ. નમો લોયે સવ સાહુણમ. એસો પંચ નમુક્કારો. એસો પંચ નમુકારો. સવ પાવ પણાસણો. સવ પાવ પણાસણો. મંગલાણં ચ સવેસિં. મંગલાણં ચ સવેસિં. પરમં હવૈ મંગલમ. પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ